જય માતાજી, જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે મારું એક નવા વિડીયોમાં। તબલા ઉસ્તાદ દેવાંગ ગોહેલ અને ગાયક આરતી સાંગાણી જેમણે થોડાક દિવસ પહેલા જ પ્રેમ લગ્ન કર્યા છે। હાલ અત્યારે તેમના લગ્ન બાબતે તેમના વિડીયોમાં ઘણી ખરાબ કોમેન્ટ આવે છે। તે મુદ્દાને ધ્યાનમાં રાખતા તે બંનેએ એક ઇન્સ્ટાગ્રામમાં વિડીયો અપલોડ કર્યો છે। હું તમને આગળ એ વિડીયો પણ બતાવી। બીજી વાત, ગાયક આરતી સાંગાણીના પિતા આ પ્રેમ લગ્નથી ખુશ નથી। હજી એમ કહે છે કે જો આરતી પાછી આવી જાય તેને હું હજી માફ કરી દે। એમનો વિડીયો પણ હું તમને આગળ બતાવીશ। પહેલા આરતીનો વિડીયો તમે જોઈ। જય માતાજી, જય ખોડિયારમાં। હું આરતી સાંગાણી અને મારા જીવનસાથી દેવાંગ ગોહેલ આ વિડીયો દ્વારા આપ સૌને અપીલ અને નમ્ર વિનંતી કરીએ છીએ કે હાલ સોશિયલ મીડિયાની અંદર જે રીલ્સ, કોમેન્ટ્સ અને પોસ્ટ ચાલી રહ્યા છે એનાથી અમને તો કોઈ વિરોધ નથી, પણ અમે બંને એકબીજાને સમજીએ છીએ, ખુશ છીએ અને એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ। અને પ્રેમ કરવો એ શું કંઈ ગુનો છે? આ પટેલ સમાજના અમુક અગ્રણીઓ, યુવા પેઢી ખાસ જણાવવાનું છે કે તમે જ્યાં બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવો છો ત્યાં જ પોતાની એક દીકરીને જીવનસાથી પસંદ કરવાનો કોઈ હક નથી। આજ સુધી મને 18 વરણનો સપોર્ટ મળ્યો છે આ સિંગિંગ જર્નીની અંદર અને આશા રાખું છું કે મળતો રહેશે, પણ અમે જે આ કાર્ય કર્યું છે એનાથી ઘણા લોકોને દુઃખ થયું છે અને પોતાની લાગણી દુભાણી છે, તો એનાથી હું દિલથી માફી ચાહું છું અને આશા રાખું છું કે અમારા આ આઝાદી જીવવાના હક અને અધિકારને આપ લોકો સમજશો। જય માતાજી। હવે ગાયિકા આરતી સાંગાણીનો પિતાનો વિડીયો તમે એકવાર જોઈ લો। મારી ઈચ્છા છે કે એ સમજી અને ભૂલ થઈ ગઈ હોય તો સુધારીને ઘરે વી આવે અને વિવાદ તો અંત આવે, એવી મારી ઈચ્છા છે। અને સમાજની પણ એ જ ઈચ્છા છે કે જે કાંઈ ભૂલ થઈ એ સમાજ પણ માફ કરી દે, પણ ઘરે વી આવે મહેરબાની કરીને, એટલી જ અમારી અપીલ છે। ભૂલ તો થઈ જાય પણ સુધારી લે તો એ મોટામાં મોટું છે ને એના સપના જે છે એ પૂરા કરવા હું સમક્ષ છું। એના સપના કોઈ અધૂરા હું નહીં રહેવા દઉં। હજી એને મને વિશ્વાસ આપ્યો તો હું તમારો દીકરો છું તો હું હજી દીકરો તરીકે જ અપનાવીશ। મેં એને 2 વખત વિરોધમાંય પણ પાછો વિશ્વાસ આપ્યો હતો અને એને મને વિશ્વાસ આપ્યો હતો, આજ એને મારી માથે વિશ્વાસઘાત કર્યો। હજી એ મારો દીકરી જ છે, હજી ભૂલ એની હું બધી માફ કરી દઉં, એ વી આવે ઘરે અને હજી એના સપના જે છે એ પૂરેપૂરા જ હું કરવા સમક્ષ છું।